प्रीत पुकारे समंदर पार। प्रीत पुकारे समंदर पार हो। રાણી બસ બહુ થયું, હવે ચાલ ઘરે. કોના માટે જાઉં? નવી માં અને મામાના મેણા ખાવા માટે? રાણી તો તું શું કરીશ? તારા અંતરના આંગણામાં બેઠેલો તારો પ્રેમી પૃથ્વીની રાહ જોવામાં આખું આખું નીકળી જશે. એ ક્યાં છે, કેવો દેખાતો હશે, એને તું ઓળખીશ કેવી રીતે? આમ ને આમ તો તું મરી જઈશ. તો અહીંયા જીવવું પણ કોને છે? લે કર વાત. પ્રેમ ખાતર પ્રાણ દેવો એ કોણે કહ્યું? હા, એ તને નહીં સમજાય પૂજા. ઘાયલની ગત તો ઘાયલ જ જાણે. અને મનગમતા મિતને મેળવવા માટે મારે આખો જન્મારો એક પગે પણ ઊભા રહેવું પડે ને, તો પણ મંજૂર છે. પણ આટલા બધા વર્ષો વીતી ગયા તોય પૃથ્વી હજી પાછો નથી ફર્યો, એનું શું? મારો પૃથ્વી પાછો ફરશે અને મને મળશે, એ મારું હૈયું કહે છે. અને પૂજા, હૈયું કોઈ દિવસ દગો નથી કરતું. મને રાજપૂતના દીકરાના વચન પર વિશ્વાસ છે. प्रीत पुकारे समंदर पार। प्रीत पुकारे समंदर पार। वगड़ा वनमा वनरा वनमा आँखों शोधे तुझने। सागर किनारे सरिता न आरे आँखों शोधे तुझने। आवीने लैलन बाहों साजन रे साजन रे। प्रीत पुकारे समंदर पार। प्रीत पुकारे समंदर पार। प्रीत पुकारे समंदर पार। એ રાજકુંવરી, આમ બની ઠણીને ક્યાં ઉપડી? હા, માતાજીના હવનમાં જઉં છું. ક્યાંય નથી જવાનું, ચૂપચાપ અંદર જા. નહીતર નહીતર એટલે શું? નહીતર એટલે શું? ટાઢા પાણીએ નહીં લેવાનું, એટલું એ ના સમજાય મોટા બેન? જો નાનકા, તું રાણીનો ભાઈ પણ મારો સગ્ગો દીકરો, આવું ના બોલાય, સમજ્યો? માં, શું હું તારી દીકરી નથી? ભલે તું મારી નવી માં છે, પણ માં તો છે જ ને. ઓહો હો હો હો, મોટી થઈ ગઈ એમ તારી જીબડી પણ મોટી થઈ ગઈ. પણ તને ખબર છે ને કે મને તારી વેંત જેવડી જીબડી કાપતા વાર નહીં લાગે. તારે જ્યાં રખડવું હોય અને જ્યાં ભટકવું હોય ને ત્યાં ભટક, પણ આ ઘરમાંથી નીકળ. તારું ઘર? અરે આ ઘર તો મારા બાપનું છે અને અત્યારે તો હું જઉં છું, પણ એક દિવસ તારે આગળથી નીકળવું પડશે. હા, વાહ બેન વાહ, શું તમારા વટ છે? કોટરીયું ખોલા ખોલ, કોટરીયું ખોલા ખોલ, અમુ કાકા બાપાના પુરિયારી કોટરીયું ખોલા ખોલ. વાહ કોટર વાહ. ભાઈ અલ્યા કોટર,
હું કેવું છે? હા હો, મારા વળી સે તો હલકત દો વળી. અલ્યા કોટરિયા, તો પછી આની હું જરૂર છે? હાલો, એનો જ નશો કરીએ. આટલી સુંદર કાયા ને રસ્તામાં સાવ એકલી? હટી જાઓ મારા રસ્તામાંથી. જવા દો મને. હા, એટલી એ ઉતાવળ શું છે? હે, પહેલા થોડી મોજ મસ્તી તો કરી લઈએ. એ કાન ખોલીને સાંભળી લે. હું પણ રાજપૂતની દીકરી છું. તમારા જેવા મવાલીઓને ચપટીમાં મસળી શકું એમ છું. એમ કોટરિયા, હે, આ તો આપણને આમ ચપટીમાં મળી નાખવાની વાતો કરે છે. ઓ પૈસા હમણાં ચપટી વગાડવાની વાત કરીને મને તો બીક લાગી કહું છું. આ ચપટી વગાડે અને આપણો બધો અહીંથી બહેડી નાખે એ પેલો અને દવા દો અને આપણો ભાગો કરશું. ચાનો માર કોટરિયા. આ છે ને, આ ટ્રક ચલાઈને થાક્યો છું. હવે આજે બહુ દાડે આ ફરારી હાથમાં આવી છે. આજે આને ફેરવ્યા વગર થોડો મેલે. હે, અલા એ છોડી દો કહું છું. આ દિલ્હીમાં હમણાં ગેંગરેપ થયો એને પોસી આલી છે. તમને બધાને પોસી મળશે કહું છું. એટલે મેલ કહું છું મેલ. એ મેરી તો આ લોકો પાછા આવી ગયા. ઊભી ના રાખતો, ઉડાડી દે ને. ઉડાડી દે. જવા દો મને. કનુભાઈ કોટર નો વટ પડશે વટ. લાવો થોડી ઘણી બોડી સોડી બનાવી લેવાય. કોટે ભૂલ થઈ ગયો. તમારા બંનેનું કઈ રીતે આભાર માનું? ના ના,
આમાં આભાર માનવાનો જરૂર નથી. આ તો અમારો ધર્મ હતો. ધર્મ? હા, ક્ષત્રિય એટલે તો ક્ષાત્ર ધર્મનો ધારક. એ કોઈના પર જુલમ કરે નહીં અને જુલમ વેઠે પણ નહીં. તમને બંનેને મળીને ખૂબ આનંદ થયો. હું રાજપૂતની દીકરી છું, પણ તમે બંને કોણ છો? રજવાડી કુળના રણબંકાઓ છીએ. હા, અમે સન ઓફ દરબાર છીએ. આજ ગામના છીએ. બહાર રહેતા હતા અને હવે આજ ગામમાં રહેવાના છીએ. ભાઈ ધરમજી, જય માતાજી. આવો ભાઈ આવો. ચાલ ભાઈ, હું લેવા આવ્યો છું. ભાઈ લેવા આવ્યો છે. ચાલો ચાલો. હા, ચાલો ચાલો, ઘરે જઈએ. ચાલો. અંબોડ ગામમાં બધા મજામાં તો છે ને ધરમજીતભાઈ? હા, એકદમ મજામાં છે. હે? હાલો, આ પૃથ્વીરાજસિંહ અને કરણસિંહ ભણી ગણીને આપણા ગામમાં પધારી રહ્યા છે. જય માતાજી. જય માતાજી. ભાઈ લાગુ બાપુ. સુખી રે બેટા. અરે બાપુ, હવે અમે આ ગામમાં જ રહેવાના છીએ. ગામની અને સમાજની સેવા કરવાના છીએ. હવે બધા ક્ષત્રિય જાગવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે બાપુ. કારણ કે આપણા વડવાઓના ઇતિહાસને ઉજળો રાખવા માટે કોઈકે તો આગળ આવવું પડશે ને. હા દીકરાઓ, આપણા દરબારી ઠાઠ અને રજવાડી રીતને આપણે જાળવી રાખીએ. હા, ખાસ કરીને ક્ષત્રિય યુવાનોએ આગળ આવવાની જરૂર છે. એમની શક્તિ, જોશ અને જુસ્સાથી સમાજનો વિકાસ થવો જરૂરી છે. હા દોસ્ત, કારણ કે જે ક્ષત્રિય યુવાન સમાજની સેવા નથી કરતો અને સમાજનું ઋણ ચૂકવ્યા વગર જે મરી જાય ને, એને રજવાડી બાપુ કહેવાનો કોઈ હક નથી. અરે દીકરાઓ, તમે બંને તો અમારા રજવાડી રતન છો. તો થઈ જાય આજે રજવાડી બાપુને રંગ છે. ग्लानिर्भवति भारत अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम् रजवाड़ी बापूने रंग छे. અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ. હું રજવાડી, હું રાજપૂત, હું ક્ષત્રિયનો જાયો, હું દરબાર, હું ઠાકોર, હું રાણીનો જાયો. હું રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, હું રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ. રજવાડી બાપુ ને રંગ છે, રજવાડી બાપુ ને રંગ છે. માન મળે તો માથું આપું, નહીતર માથું કાપું. ફલફલાના પાણી માપું, હું રજવાડી બાપુ. રાજવી ફેટો માથે બાંધું, હાથે તલવાર રાખું, મૂછની ઉપર હાથું રાખું, હું રજવાડી બાપુ. અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ. રજવાડી બાપુ ને રંગ છે, રજવાડી બાપુ ને રંગ છે. રાખું, બાવડામાં બળ રાખું, શરણે આવેલાને રક્ષણ આપું, હું રજવાડી બાપુ. બેન દીકરીને
જાતિને માન હું આપું, સૌને સરખા રાખું, વટ વચનને જાળવી રાખું, હું રજવાડી બાપુ. અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, હું રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ. રજવાડી બાપુ ને રંગ છે, રજવાડી બાપુ ને રંગ છે. દુશ્મનોને આગ હું ચાપું, સીધા કરી નાખું, જુલ્મીઓને પકડી એના માથે છાણા થાપું. ક્ષત્રિય સમાજના વિકાસ માટે નામ નોંધાવી રાખું, સમાજને કોઈ કલંક લગાવે તો જાનથી મારી નાખું, જાનથી મારી નાખું. અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ. રજવાડી બાપુ ને રંગ છે, રજવાડી બાપુ ને રંગ છે. ક્ષાત્ર ધર્મને ધારણ રાખું, ઉજળો ઇતિહાસ રાખું, વડવાઓના ક્ષાત્રત્વને સૌથી ઊંચું રાખું. હે જાગીરીને સાચવી રાખું, વ્યસન ટાળી નાખું, સાવજ જેવી છાતી રાખું, હું રજવાડી બાપુ. અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, હું રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ, અમે રજવાડી બાપુ. રજવાડી